આપણી કઈ કમાઈ નથી. કોક ડોહલિયાઓના છેલ્લા શ્વાસે દેવીને ભલામણો કરી છે. છેલ્લા શ્વાસે દેવીને ભલામણ કરી હોય. શેઠાની ક્યાં વાત કરી મારા નજરના જોયેલા દાખલા. અમારે હાદિરકાની જગ્યા વાડીની માલિકા દાડીયું કરે, સાપરા વારી નદીના કાંઠે રહેતા, ઝૂંપડાઈ નતા, સાપરા વારતા. આ દીવીએ કદાચ માયાના મોઘા કર્યા હોય, મારા બાપ મગનિયાના છેલ્લા શ્વાસમાં આપશે. છેલ્લા શોકમાં, છેલ્લા શ્વાસે હાદુરકાના શોકમાં આપ દેવી જમતી હતી. આવા ટાણે મારા બાપ નાણીની દેવીને ભલામણ કરી મળે. મારા મગનિયાને તો જવાની વેળા થઈ ગઈ. મારા પગુડા એને ઓછી આલા રાખતી નથી, ઓછી આલા. કોણ કે છે મગંડો હોવી આવી ગયા છે? ભાઈ અરવિંદીઓ ગનુડો નથી, મગનીઓ કરીને બેહાડ્યો છે દેવીઓ. મારા મગનિયાની જ મને ગાદી તને હોપી, મારો મગનીઓ કરીને તને બેહાડ્યો છે. અને કદાચ મારા મગનિયા જેવી ગરીબી રાખ અને બેટા મારો મગીશો રીવી જો રહેતો. કોઈ નથી તને ખબર છે? મારા બાપ નાયણ ભણ્યા વસ્તી નો ધારી છે હો. પણ એક દિન આ સમય મગન દાના તને ભલામણ કરી ગયો છે, એ કાંડા હોપી ગયો છે. મારા બાપ બાપુજીની દીવીની સાક્ષી પૈસા નો હોય તો અહીંથી વ્યો જાય. હાથા જોડી કરી પગે લાગી રોયું રહેવા દઉં ભાઈ. આજ કદાચ ક્ષત્રિય ગામડા રહેતા હોય તો આહુડા નો પ્રતાપ છે. દીવી કાયમ નથી બોલતી, દીવી એક ફેરે બોલી જાય. પણ એ બોલીને જો ઓળખી જાવ ને કદાચ જોગ વ્યા જાય, દેવીની બોલી ન જાય. દેવી કદાચ મરેલા મળદા હોય તો ઈ બેઠા કરે. એના હામો ભાવ છે, તાર છે. અમારે મગન બાપા આમાં હવે લગભગ જોયેલા છે. એના કાંડામાં એવડું બળ હતું, શરીરમાં બળ ઉકા હતા, પણ એને કોઈ દી ભાઈઓમાં હગામાં મારી નાયતમાં એને કોઈ દી બળ દેખાયું નથી. હજા પહોળા એનો આશીર્વાદ છે.
દુકાનોમાં લખે મગન દાદાની કૃપા, વાહનમાં લખે મગન દાદાની કૃપા. પણ ભાઈ એની બોલી રહી જાય. માણાની બોલી બતાવશો નહીં મારા મગની એની, એ મારી બોલી મારી બોલી. ભાવ હોય દીવી હામો તાર હોય અસ્તો નો રે ભાઈ. કે ભાઈ હયું તો દેવીને બતાવવાનું છે કાયમ. આજ વેલે એકલો વિયો જાય નથી, એકલો. એની શું ઉંમર છે, એનું શું ગજું છે, પણ ભાવ એવડો છે. મારા બાપ મગની દેવી માંથી તાર એવડો છે. યા એકલો બેઠો હોય હાથમાં અગરબત્તી લઈ, મારા બાપ નાણીની દેવી, મારા બાપ મગની દેવી હમ તાર કે મળે. અમારે બંગલા જોતા નથી, મેળ્યું જોતી નથી. મેળ્યું બંગલા અમે નથી માંગતા, કરોડો રૂપિયા તારી પાસે નથી માંગતા. એક મારા બાપ મગનીની બોલી એમને દીધી છે ને, પણ એ બોલી એવું ભારી હતી ને, એ તારા લગીને રાખજી, જગત લગીને નો રાખતો કાઈ નહીં, પણ તારા લગીને બેટા મારા મગની એને તો જુગો જુગ મેં અમર કર્યો છે. એને જુગો જુગ અમર કર્યો છે. મારા આનંદિયા એવું નથી કે ધુઆ હોય પટિયાર હોય એને દેવી હામો ભાવ હોય. પણ બેટા તું એકલો આવી નહીં અગરબત્તી કરીને મારા હામું ધ્યાન ધરીને બેઠો હોસ ને, એ જગત ને નથી ખબર, જગત નથી જોતું, મને નાણીની દેવી મગનીની દેવી જોઉં છું બેટા. અને કદાચ તું હાથ કાઢ અને બેટા જો પાખડીના તાર નો માની દઉં ને, એટલે મને મગનીયા ગરીબની દેવી મને ખોટ લાગી જાય. મને એના વર્તા નો કરતી હો, એના બોલ આપવું જોઈએ. ઈ તને શું ભલામણ કરીને ડોહલીઓ ગયો છે. મારા બાપ બાપુજીની દેવીની સાક્ષી એ એકદી મારા બાપ મગનિયાભાઈ બોલી હતી બેટા, કદાચ હાથુર કલી જગ્યા માથે જો અમર નામ ન કરી દઉં અને બેટા તો તારા પहुડાવને જો ઓશિયાલા થાવા દઉં ને, તેને મને નાની દેવી મને કોઈ નથી. સમય આવે છે ને ભાઈ હોય ને એ રૂઠી જાય છે, જગત રૂઠી જાય છે. પણ રાતનો માળો રેઢો મિલતી નહીં, રાતનો માળો રેઢો મિલતી. જગતના કામ કરું છું, મારી વસ્તીના ન કરું. મારી મગનિયાની દેવીનું નામ લઈ અને જગતના કામ કરું, એવું મગનિયાની દેવી સમો. બાપા
હા પણ હવે 3:30 વાગ્યા ટાઈમ થવા જઈ રહ્યો છે.